નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ છે સ્ટુડન્ટ ટેલેન્ટ ડેવલપર. એમાં એક નવો પ્રોજેક્ટ સાયન્સનો લઈને આવ્યા છીએ. તો મિત્રો, આ પ્રોજેક્ટનું નામ છે હોલોગ્રામ. બરોબર, હોલોગ્રામ એટલે કે તમારે 3D પિક્ચરમાં કોઈ વિડીયો જોવો હોય તો એના માટેનો આ એકદમ સિમ્પલ જુગાડ છે. બરોબર, શ્રી ભદ્રાવડી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને આપણે ધોરણ 6 માં રજૂ કરીએ છીએ. તો એમાં તમારે શું કરવાનું છે? આ પ્રોજેક્ટ બનાવવા માટે એક પંખાનું બોક્સ લેવાનું છે. બરોબર, પંખાનું બોક્સ લઈ અને એના ઉપરનો ભાગ એક સાઈડનો છે એ કાપી નાખવાનો છે આવી રીતે. પછી ત્યારબાદ પછી અહીંયા છે આ બાજુનો એંગલ અને આ બાજુનો એંગલ, બંને બાજુ એંગલથી 45 ડિગ્રીએ એક ઊભો કાપો મૂકવાનો છે. બરોબર, કોણ માપક લઈ લેવાનું અને 45 ડિગ્રીએ ઊભો કાપો મૂકવાનો. ત્યાં આવી રીતે પ્લાસ્ટિકનો એક પેપર એને ફિટ થઈ જાય એ રીતે આપણે કાપો મૂકવાનું છે. ત્યાર પછી આ બોક્સમાં ઉપર મોબાઈલ મૂકી શકાય એટલા માટે મેં અહીંયા ચોરસ ખાનું બનાવ્યું છે. બરોબર છે, ત્યાં આગળ યુટ્યુબમાં સર્ચ મારવાનું હોલોગ્રામ વિડીયો, એટલે એમાં સરસ મજાના હોલોગ્રામ વિડીયો આવશે અને એ ફોન ઉપર મૂકવાનો. પછી વિડીયો પ્લે કરવાનો એટલે તમને 3D પિક્ચરમાં સરસ મજાના એના વિડીયો જોવા મળશે. બરોબર, કેટલું સરસ દેખાય, જોઈને મજા આવશે તમને. શાંતિ રાખજો. Oh